આટલી વાર નો મારા બાપુ બધા જે રમવા આવ્યો હોય ને પેલા બોલ બીજું બોલ બાપા ખમા ખમા કરતા હો જા જાજમ જૂના દેશની પાછળની પરબની માં કચેરી વરે મારા કીર્તારની એ કચેરી વરે મારા કીર્તારની ઓ તો પરબે દેવી હરજીને દેવને રામ કોડવા માણસ ના કુડ મટાડશે હો તો હજા કરે રામ નામ રટતે રહો એ ધરી રાખો મનમાં દી એ રામ નામ રટતે રહો ધરી રાખો મન દી કોક દીક કામ સુધારશે એ મારા કૃપા સિંધુ રઘુવી રામ રણુ અરજી સુની બોલાવેલા પધારજો હો મારા પોકણ ગઢના રામ રણુ જાધણી પીર પોકરણ ભલો તમને હાથ જોડે પગે લાગો કે અમારા મંડળ વાળા માણાને જીવવા દો કોક અમે આમાં મરી જાય કે આમથી આમ ન જાઓ
તો બહુ ભૂખ લાગી રે. મારો કોઈ છું અંદર પેટમાં બહુ ભૂખ લાગી છે. મારા કાકી કઈ બોલશે ને મંગુ વરસ છે થોડી થોડી લાગી તને ભાઈ લાગી તો કાદાઓ બહેરું કેમ ન બોલતો હા એ કાકા ભાઈ મારા તને કીધલા મને તો ભૂખ કાયમ લાગે. થોડું હાલી નાખી આજી. હા એમ કરો. થોડું હાલી નાખી બેટા. હાલો. ઉભા હા જેડા. જો આતા ને નાની નાના ને તને હીડો. આ પૂછો ને. એમાં મંગુ વરસ લીધું છે રાહ લગી ના. હાલો આતા આગળ થોડા એ લખે લખે પાછ મે હોન તારે રે માર માર કેસના વણ દારા એ લખે રાણી સદેશ પરદેશ મારે મારવા કેસના વણ દારે રમને માને
બીજું કઈ તારું ભાતું ભારે જ બે કોક બે બાલુડા સામે જગમગ થાય રે ભલે ઉભા રે આપણે શું વાંધો રે એ ભાઈ રૂપલા રે આપણે એમની પાસે જઈને ખોટું બોલવાનું કારણ કે આજે આપણી કીકીના લગ્ન બાકી છે એને આણામાં એક બોઘણું દેવું પડશે ને હા એ રામ રામ બબલા રામ રામ અરે રામ રામ લખાવણ જરા ના નામ હોત આવડે એક મૂકો અહીંયા બાપુ આગળ શું છે ભાઈ હે લખા હો તારે પોઠું ની અંદર શું ભર્યું છે લખાવણ જરા અરે બાપલા મારી પોઠુમાં તો ઋણ ભર્યું છે અરે નહીં લખાવણ જરા તું સત્ય બતાવ તારી પોઠું ની અંદર શું ભર્યું છે લખા અરે બાપા સત્ય જ બરતા હું મીઠું ખાઈ ખાઈને હવે ઊભો હા હો છેડવા માંડ્યો અરે લાખો મણજરા હો લાખો મણજરા તો લાખોમાં એક અને મારવાડ ની અંદર તું રાજા કહેવાય અને તોય છતાંય તારી પોઠું વખણાય અને તોય છતાંય તું ખોટું બોલેશ લાખા બાપા રાખ થઈ ગયો હું રાજા તો ઘણો હતો અરે લાખા હો આ તારા બોલ તને જરૂર પાછા પડશે લાખા અને તને પછતાવો નો દી આવશે કોઈ વાંધો નહીં બાપા એવા દીમાંથી તો પસાર થઈ ગયો તો ભલે હે તને ભલાવડા પાછા લાવશે રે પોપણ કડના બાલુડા એ લાકડી વાળા પાસા નહીં વરે રે મારવા દેશના અમે વણ ઝારા તને જમાવાળા પાછા લાવશે રે પોપણ કડના બાલુડા એ કેડિયા વાળા પાસા નહીં વરે રે મારવા દેશના અમે વણ ઝારા હે લાખમણ જરા હો તને આ પેલા બોલ તને જરૂર પાછા પડશે અને ખોબે અને ધોબે રોઈશ તારે તું મને જરૂર યાદ કરીશ લાખા જા ભલે બાપા આવજો આવા તો કેટલા મળે શું કહું ભાઈ તારું એવું લાગશે તો રોઈ રહીશું થોડું ઓ બટા ગીગી હવે અહીંયા ડંગા ડાલો બીજું શું હવે તું પાણી ભરતી આય તારે કાંઈ ને તો મારી ઘોડે રાત રસુંડો છે હા તાર કાંઈ નહીં હાલે એક કે પાણી ભરવાન હાલી રે મારવાન તે સની વરદારે એ બટા ગીગા હવે તું લાકડા કાપી આય બોલી રે તને કહું છું દેરાણી ને જેઠાણી બે ઘી લ્યો એલા કી ચોખું ઘી લેવાળી રે બારવાડ દેશના વણજારા એ ભાઈ રૂપલા આ બધી પોઠું બેઠીને સારતો હાલો રે મારો વહાળ દેશ નો વણ ધારો હવે કરતો રે મારો વહાળ દેશ નો વણ ધારો એ લખો ખોબે ને ધોબે ધૂળ કાઢતો રે મારે વાળ દેશ નો વણ ઝારો
ગીગલી હવે હાલ હાલ કુંડીમાં ખડે હલવાનો રે આખી કુંડે માથું પડી લેતી આય બરાબર ને કવિ ખાની વાડી મજા કરતા લાગવા કવિ ખાની વાડી મજા કરતા લાગવા પાણી મારા કોના રે ભરે પાણી મને ભરાવા દે પાણી નીચે રાતા પના કરતા પાણી મને ભરાવા મારી દે મેળી ના પ્રમકા ચાલ ડેલી રે રંગ લાગે મારા દીકરી કે એંડોળી ના ફૂમકા સાર એંડોળી રંગ લાગ્યો તા બાપા ને રંગ લાગ્યો અત્યારે હવે ખાનમાં રિક્ષા કેવો નહીં રહું આખા બાવર ને સટલિયા બાંધી લેતો ઊંઘ સીડી હવે તું ક્યાંથી બરકો બરકા જેવા ગાડી મારો
જાય. આમાં જોજો કે સારા ધોરા કામમાં નથી થયા. બટા ગીગી ઓ અત્યારે તું તારા કઈ કે હાકર દરી નાખો. આન પાતળો કાકી લેજો મારી માન બધી મોટા નો કામ કરે, નાનો હોય ત્યાં લગી. વન માતા સાગર દળ તારે મારવા દેશના વરદારા હાકર દરે રે હું પણ ન ભેગા થતા હે ભલે ભૂખ લાગી હોય એમ કાવ તારા બત્તીના પ્રકાશમાં મને દેખાતું નથી. એ રાત્રે સુધો આવ્યો છે. વન વાત સારે વનાવતા રે મારે વાત દેશના વરદારા અમાર કાકા બહુ મારે એટલે રોવે મારી છે લગન માર ભાઈ ગીગા લગન ગીત ગાતા આવા ગીગાના લગન નો હોય, આ તો મરસિયા હતા. હે ઓહો સીના ભાઈ હતા. એ ભાઈ ઓ હતા જોતીઓ ભાઈ
લાંબા પીર આવી જાય હશે બાપા. આમાં શું થયું તમને? કોપરું ખાઈને વાત કરું, ભૂખ લાગી છે. બહુ ભૂખ લાગી? ટોપરું યું હારું હે? થયું આમાં શું? એવું હતું હા એ અમે પોકણગઢના પાદરે નીકળ્યા હતા. હા તે આવડા ટાબરિયા હતા કોક દાઢી વાળા. અમને ગઈ રાઘવણ જરા શું કર્યું છે? બરોબર. પછી તમે શું કીધું? તો મને થોડી હવા આવી જાય એસી એસી. મેં કીધું મીઠું, મીઠું થઈ ગયું? તો કે તારા બોલ તને પડશે. કીધું કોઈ વાંધો નહીં, ખીરો મારી દેજો. એ જાઓ, તમારો બાપો છે. અમારે એકનો નહીં, આ બધા બેઠા બધાનો બાપો હોય. નહીં, તમારો તો અત્યારે પહોંચી જ ગયો. આના પેલા પગલા કાઢજો. હું લઈ જાઉં, હારી એ લઈ જાય. ઉપાડો ઉપાડો જઈને જો કીકડો. આ ઉપાડ ને. હા રામાપીને જેમ બનાવ્યા નારીનું વેઢી વાળજો. મેં તને કીધું તું કે તું ખોટું ના બોલતો, કોઈ છતાંય તું ખોટું બોલ્યો. એનું પરિણામ તારે ભોગવવાનું આવ્યું લાખા. હા બાપા. હે લાખાવણ જરા, હો હવેથી કોઈ દી આવી ભૂલ ના કરતો. કોઈ દી ન કરું. તારો ધંધો જરૂર સવાયો રહેશે લાખાવણ જરા. હા બાપા, તમે રજા આપો. ભલે લાખા, તું જઈ શકીશ.
પ્રધાનજી, આપણે રામદેવને રાજ તિલક કરવાનું છે અને રાજગાદી સોંપવાની છે, એટલા માટે હાલને હાલ તમે કુંવરને બોલાવો. આપની આજ્ઞા. આજે પરદાન બોલાવે કુંવરો આવજો રે. એ આવજો રાજાને દરબાર રાજમાં પડા કમરા કામ પર દાન બોલાવે કુંવરો આવજો રે. એ રંગિયા રંગ મેલોની માળ પર દાન બોલાવે કુંવર આવ્યા રે. એ કહો મારા સુરે પડ્યા કામ પર તાન બોલાવે કુંવર આવ્યા રે. હો મદનજી, અત્યારે બોલાવવાનું કારણ, હવે પૂજ્ય પિતૃશ્રીને પ્રણામ. અત્યારે બોલાવવાનું કારણ, અરે પ્રણામ કુંવરો, અત્યારે બોલાવવાનું કારણ કે તમને રાજ તિલક કરવાનું છે અને સાથે સાથે રાજગાદી પણ સોંપવાની છે, એટલા માટે તમને કહો મારા સુરે પડ્યા કામ પર તાન બોલાયા કુંવર આવ્યા રે. આજે પરદાન બોલાવે રયત આવજો રે. એ આવજો રાજાને દરબાર રાજમાં પડ્યા તમારા કામ પર ધન બોલાવે રયત આવજો રે.
આ તો રામા તમારા દેવલે ફિરગી અને માપા ડબકે મુગલ ના દો એ જેવા નર ને નારી તમને નમનું કરે અરે રે તમને નમે મોટા મો રામ રામ રામદેવજી મહારાજ આ કસુંબા પાણી સેના ચાલી રહ્યા છે રામદેવજી મહારાજ વાહ રામદેવજી મહારાજ વાહ પશુ કે પક્ષી કે માનવી રહેવા નથી દેતો આ પ્રજાની રંજાડ અને આપણે રાજગાદી અને કસુંબા શું જોશે રામદેવજી મહારાજ હા કવિરાજ હા રામદેવજી મહારાજ આપને ખબર નથી કે હું એક છત્રી બચ્ચો છું અને વચન આપવા પછી કદાપી છત્રી બચ્ચા ફરે નહીં કવિરાજ આજ તમે કહો આ રામદેવજી મહારાજ તમને વચન આપી અને વચન પૂરું કરશે કવિરાજ તો રામદેવજી મહારાજ સાંભળો મારી વાત આ કસુંબા પાણી મારાથી પણ નહીં લેવાય તમે વચન આપો ત્યારે હું તમારા કસુંબા પાણી લઈશ કારણ કે રાક્ષસ નામનો જે ભેરવો છે એનો સંહાર કરો એવું મને વચન આપો તો મારે કસુંબા મીઠા કરું રામદેવજી મહારાજ હા મારું વચન છે કવિરાજ વાહ રામદેવજી મહારાજ વાહ મને ક્ષત્રિય બચ્ચા પર વિશ્વાસ હતો કે જ્યારે હું આમ કહીશ ત્યારે જરૂર રામદેવજી મહારાજ મને વચન આપશે જ્યાં સુધી ભેરવડો સહાર ન કરું ત્યાં સુધી મને પોકરગઢનું પાણી પણ અઘરાજ છે કવિરાજ વાહ રામદેવજી મહારાજ વાહ ધન્ય છે આપની જનતાને લાવો કસુંબા મીઠા કરું કવિરાજ તમને મહારાજ વાહ શું કસુંબાના વખાણ કરું એક ટીપું કદાચ ધરતી પર પડી જાય ને તો ધરતી ફટાક દઈને ફાટી જાય રામદેવજી મહારાજ જાનારા પીર તારા હાથમાં છે તોડ તો હિંદવાનો પીર ને દાદારે તારા લે લે બોલ લે સોવારે વાગે લે દાદારી તારા લે લે બોલ લે સોવારે બોલતે પોકોલ ગઢવા પધારા બોલતે પોકોલ ગઢવા પધારા તે યજમાન ના કહેવાના વાગે મેરી ઘેરી નોબત વાગે રે દાદાની અમને બાગોમાં જવાની રજા આપો અરે કોરો ખુશીથી જાઓ પણ વેરાસર તમે પાછા આવી જાઓ જેવી આપની આજ્ઞા